નમસ્કાર, એનએસ ગુજરાત ન્યૂઝ સાથે હું છું લોઈસ રજના. કે મહત્વના સમાચારો પર તો અમદાવાદના સાબરમતી વિસ્તારના ઇન્દિરા વોર્ડના રહીશો દ્વારા એએમસી વિરુદ્ધ હલ્લાબોલનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. સાથે જ સમસ્યાનો ઝડપથી નિકાલ લાવવા રહીશોએ તંત્ર સમક્ષ માંગ કરી હતી. અમદાવાદના સાબરમતી વિસ્તારના ઇન્દિરા વોર્ડના રહીશો દ્વારા એએમસી વિરુદ્ધ હલ્લાબોલનો કાર્યક્રમ યોજવામાં આવ્યો. છેલ્લા ઘણા સમયથી વોર્ડમાં પાણી અને રસ્તા જેવી અનેક પ્રાથમિક સુવિધાનો તંત્ર દ્વારા કોઈ ઉકેલ ના આવતા ત્યાંના રહીશો ત્રાહિમામ પુકારી ઉઠ્યા હતા, જેને પગલે આખરે રહીશોએ તંત્ર સામે બાન ચડાવી હતી. તેમજ આ પાણી અને રસ્તાની સમસ્યાને લઈને રહીશો દ્વારા ટોરેન્ટ પાવરની બાજુમાં આવેલ મ્યુનિસિપલ ઓફિસ સુધી રેલી યોજી ઓફિસ બહાર તંત્ર વિરુદ્ધ ભારે સૂત્રોચ્ચાર કર્યા હતા. સાથે જ સમસ્યાનો ઝડપથી નિકાલ લાવવા રહીશોએ તંત્ર સમક્ષ માંગ કરી હતી. કેમેરામેન દિવાન ચૌધરી સાથે રેખા ભદુરિયા, એનએસ ગુજરાત ન્યૂઝ, અમદાવાદ. ગીર સોમનાથ જિલ્લામાં સોખડા ગામે 12થી વધારે ગામોને મેઘરાજાએ બાનમાં લીધું હતું. તેમજ લોકોના ઘરોમાં પાણી ઘૂસ્યા હતા, જેને લઈ ગામ લોકોએ રોષ વ્યક્ત કર્યો હતો. ગીર સોમનાથ જિલ્લામાં સોખડા ગામને 12 દિવસો સુધી મેઘરાજાએ બાનમાં લીધું હતું. ગામ લોકોના કહેવા મુજબ અચાનક રાત્રિ દરમિયાન આખા ગામની અંદર જ્યાં જુઓ ત્યાં પાણી જ પાણી થઈ ગયું હતું. કોઈ પણ વ્યક્તિ કોઈના ઘરે ના જઈ શકે, પરંતુ ગામના અમુક નવયુવાનોએ હિંમત દાખવી અને એકબીજાને મદદરૂપ થયા હતા અને જોતજોતામાં જ લોકોના ઘરમાં પાણી ભરાઈ ગયા હતા. અનેક લોકોને ગામના યુવાનો દ્વારા મકાનના ધાબા ઉપર ચડાવી દેવાયા હતા. પરંતુ મોટો સવાલ તો ત્યાં થયો કે વરસાદે વિરામ લીધાના આટલા દિવસો પછી પણ આ ગામમાં સરકારી અધિકારી આવ્યા નથી. સાથે જે નેતાઓ આવ્યા છે તે માત્ર આશ્વાસન આપ્યું છે, પણ કોઈ ફૂડ પેકેજ કે અન્ય કોઈ વસ્તુઓનું વિતરણ નથી થયું. વરસાદને એટલી બધી ભયંકર એટલી બધો વરસાદ પડ્યો કે અમારા ગામની અંદર 360 ઘર છે, એમાં 30-35 ઘર રહ્યા છે. બધા ઘરમાં ટોટલિંગ ઘરમાં પાણી ગળી ગયા છે, બરાબર. અને જે 35 ઘર બાકી રહ્યા હતા એ બાજુના જે અશોકા અને અનાજના થોડું ઘણું હતું એ બધું પકાવી, એક ટકા રામદેવનું મંદિર છે એના શોખ ખાલી છે એની ઉપર ટોપ મુકાવી એ બધાને વિતરણ કરી ને પોતાને ભોજન પીગાડ્યું. ને જમીન અમારે 600 એકરમાં અત્યારે કોઈ જાતની વાવેતર થાય એવું નથી. આ ગામના લોકોની વાત સાંભળ્યા બાદ સોખડા ગામની મુલાકાત લીધી તો ભયાનક દ્રશ્યો સામે આવ્યા છે. ગામનો ધોબીઘાટ હોય કે લોકોના મકાન શેરીઓ હોય કે ગલી, જ્યાં જુઓ ત્યાં પૂર બાદના ભયાનક દ્રશ્યો સામે આવ્યા છે. તો ગામની મહિલાઓએ જણાવ્યું કે તેઓના બાળકો સહિતના ઘરના લોકોએ 3 દિવસ સુધી ભોજન ના લીધાના કારણે ગામના મોટા ભાગના ઘરોમાં અનાજ પલળી ગયું હતું. વરસાદે વેરેલા વિનાશના દ્રશ્યો ઉના તાલુકાના સોખડા ગામમાં આજે એક અઠવાડિયા બાદ પણ લોકો ભારે પરેશાનીનો સામનો કરી રહ્યા છે. ગામની બીજી એક મહિલા તો નિરાધાર થઈ ગઈ છે, કારણ કે ઘરમાં નથી પતિની છત્રછાયા અને ઉપરથી આબે જળબ મકાનની સ્થિતિ સર્જાતા પોતે વાવેલું શાકભાજી પણ પાણીમાં ચુકાઈ ગયું છે. 5 સંતાનોની માતાને હવે માથે હાથ મૂકીને રોવાનો વારો આવ્યો છે. સોખડા ગામ પર પડેલા ભારે વરસાદને કારણે ગામની ચારે કોર પાણી ભરાઈ ગયા હતા અને જેને લઈને ગામ એક બેટમાં ફેરવાઈ ગયું હતું. સતત 12 દિવસ સુધી પડેલા અનરાધાર વરસાદને લઈને ગામના ઘરોમાં કેડડૂબ પાણી ભરાયા હતા, જેને કારણે ઘરમાં રાખેલી જીવન જરૂરી વસ્તુ અને અનાજ પણ પલળી ગયું હતું, જેને કારણે ગામ લોકોએ 3 દિવસના ઉપવાસ પણ કરવા પડ્યા હતા. ભારે વરસાદને કારણે ખેતરોમાં પાણી ભરાઈ ગયા હતા. મગફળીનો પાક પણ નિષ્ફળ થઈ ગયો હતો. વરસાદનું જોર એટલું હતું કે લોકો તેમના જીવન બચાવવા માટે તેમના ઘરની અગાસી પર ચડી ગયા હતા. જે લોકોને કાચા મકાનો હતા તેઓ આડોશ પડોશના મકાનોની છત પર ઓસરી મેળવ્યા હતા. તો ગામનો એક યુવાન તો સરકાર નેતાઓ પર રોષ ઠાલવ્યો હતો કે જ્યારે માટે જોતા હોય ત્યારે નેતાઓ આવે, બાકી આવી પરિસ્થિતિ ના તો કોડીનાર વિધાનસભાના નેતા આવે છે તો ના તો ઉનાના, અને જે આવે છે તે માત્ર આશ્વાસન આપીને ચાલ્યા જાય છે. સૌથી ચોંકાવનારા દ્રશ્યો તો ત્યારે સામે આવ્યા જ્યારે એક ઘરની મુલાકાતે ગઈ અને જોયું એક મહિલા પોતાના રહેણાંકિયા મકાનમાં કાંકરા નાખતા હતા. જ્યારે અમે તેઓને પૂછ્યું તો બોલ્યા કે તેમના ઘરમાં જમીનની અંદર પાણી દુજાર ફૂટ્યા હતા અને તેના કારણે આ મકાનમાં ગાબડા પડી ગયા છે અને પોતાના ઘરનું અનાજ પણ પલળી ગયું છે. એમાં ખાડા પડી ગયા, પાણી ક્યાં ગુડે ગુડે હતું, પછી તો કાંકરા નાખવા જ પડે ને. એમાં પાણી ભરાઈ ગયું ને અહીંયા પડી ગયા ને એમાં અનાજ પલળી ગયું. આવેદન પત્ર આપ્યું હતું અને આગામી દિવસોમાં આ ઝીંગા ફાર્મ બંધ નહીં થયાનો આત્મવલોકન કરવાની ચીમકી પણ ઉચ્ચારી હતી. ગીર સોમનાથ જિલ્લામાં ઉના કોડીનાર સૂત્રાપાળા બાદ હવે વેરાવળ તાલુકામાં ગેરકાયદેસર ઝીંગા ફાર્મ ધમધોકાર તંત્રની મીઠી નજર હેઠળ
ચાલી રહેલ છે, જેના કારણે આસપાસના ખેડૂતોને પોતાનું ખેતર છોડી હિજરત કરવાની ફરજ પડી છે. આવો જ કિસ્સો વેરાવળ તાલુકાના ડારી ગામનો સામે આવ્યો છે, જ્યાં એક નદી બે નહીં પણ 150થી વધુ ઝીંગા ફાર્મ ગેરકાયદેસર રીતે અને કોઈ પણ જાતની રોકટોક વગર ચાલી રહેલ છે. ગામ લોકોના જણાવ્યા મુજબ 100 થી 150 ફૂટ જેટલા ઊંડા ખાડા કરીને ખેતરને મળતું મીઠું પાણી પણ દૂષિત કરી નાખેલ છે અને આ દૂષિત પાણી અન્યના ખેતરોમાં ઠેલવવામાં આવતા ખેડૂતોનો પાક નિષ્ફળ ગયેલ છે અને ખેડૂતો પોતાની જમીનમાં પણ ખેતી કરી નથી શકતા. આ બાબતે અનેક વખત રજૂઆત ઉચ્ચ કક્ષાએ ગામ લોકોએ કરી છે, પણ ઝીંગા ફાર્મના સંચાલકો રાજકીય વર્ગ ધરાવતા હોય ગરીબ વર્ગના ખેડૂતોનું સંભાળનાર કોઈ નથી ત્યારે ના છૂટકે ગામ લોકોએ મીડિયાનો સહારો લઈને બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહી જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપ્યું હતું અને આ બાબતે યોગ્ય પગલાં નહીં ભરાય તો આત્મવિલોપન કરવાની ચીમકી પણ આપેલ છે. 150 જેટલા ઝીંગા ફાર્મને કારણે ખેડૂતોના ખેતરો ગંદા પાણીથી ધોવાઈ ગયેલ છે અને 100 થી 150 ફૂટ ઊંડા બોર કરીને મીઠા પાણી પણ ખારા કરી નાખેલ છે. હવે અમારે ખેતી ક્યાં કરવી અને કોની પાસે જવું? જો આ ગેરકાયદેસર ઝીંગા ફાર્મ બંધ થાય તો જ આ ગામના ખેડૂતો ખેતી કરી શકે તેમ છે. અમારા ગામમાં ઝીંગાની 100 થી 150 ફોરમ છે, એના ગંદા પાણી છોડીને અમારા ગામ લોકો અમારા જમીનને બરબાદ કરી નાખી છે. અમારા રાજકીય નેતા છે મોટા મોટા, એ અમે જાય તમને જવાબ દેતા નથી અને એમ કે તમારે થાળી કરી લો તો અમારે કેના પણ જવું. સરકાર અમે અમે 23 જગ્યાએ તો અરજી દીધી તો એનો જવાબ અમને નથી મળ્યો. અરજી બી અમને નિકાલ નથી થતો કે કોઈને ફરકતું નથી અને જેમ મન થાય વર્તન કરે અને ગંદુ પાણી ઝીંગાનું કાઢીને અમારી જમીનને બરબાદ કરી નાખ્યું. મારું કહેવાનો એટલો મતલબ છે, મારો કહેવાનો મતલબ એટલો છે કે અમારું ગંદુ પાણી કાઢવામાં મોટે પાયે નુકસાન થઈ ગયું છે. આ નુકસાનના પરિવર્તનને કલેક્ટરને આપને 2018-19 ખાતામાં અરજી આપેલી છે, એ અરજીનો જવાબ પણ કોઈ અમને નિકાલ મળેલો નથી. કારણ કે એના માટે અમે આવેદનપત્ર આપેલું છે. આવેદનપત્ર આપવાનું કારણ એટલું જ છે કે બોર 150-150 ફૂટના બોર કરેલા છે, 150 ફૂટના બોર કરવામાં પાણી નાબૂદ ખેતરોમાં કરેલા છે. પાણી હવે લઈ આવ્યા છે, પાણી સાહેબને બતાવ્યું છે, સાહેબને બધી નમ્ર વિનંતી કરીને કહેલું છે કે ભાઈ આ બધી વસ્તુનો પરિણામ તાત્કાલિક અમારો નિકાલ નહીં આવે તો અમે કંઈ પણ અમારો રસ્તો અમારે કરવો પડશે. કરવાનું તમને કારણ એક જ છે કે નથી અમારી જવાબ થતી, નથી અમારો કોઈ બાજુ થતો, અમારે માંડવી બધું અમારું નુકસાનને પાયે નાબૂદ થઈ ગયું છે. ઝીંગા ફાર્મના ગંદા પાણીથી ગામના ખેડૂતોનો પાક નિષ્ફળ ગયેલ છે અને આ બાબતે ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરાઈ છે, છતાં પણ કોઈ પગલાં લેવાતા નથી. ત્યારે ખેડૂતોએ અંતમાં જણાવેલ છે કે અમારી જમીન જો આ ગેરકાયદેસર ઝીંગા ફાર્મ બંધ નહીં કરે સરકાર તો અમારી જમીન સરકારને આપી દેવી છે, કારણ કે અમારે શું કરવું? સરકાર અમારા મા બાપ છે અને જો તે અમારું નહીં સાંભળે તો અમારે ક્યાં જવું? ડારી ગામમાં 90% લોકો ખેતી કરે છે અને આ ઝીંગા ફાર્મને કારણે ખેતી નિષ્ફળ ગયેલ છે, ત્યારે મહિલાઓ પણ આ ઝીંગા ફાર્મ બંધ કરવા માટે મોટી સંખ્યામાં કલેક્ટર કચેરીએ પહોંચી હતી. રાજકીય ઓથ ધરાવતા ઝીંગા ફાર્મના સંચાલકો તંત્રની પણ ખિસ્સામાં રાખીને ફરે છે અને ગામમાં ખેડૂતોને ડરાવી ધમકાવી અને જ્યાં જવું હોય ત્યાં જાઓ, જેને ફરિયાદ કરવી હોય તેને કરો, પણ અમે આ બંધ નહીં કરીએ તેવી ધમકીઓ પણ ખેડૂતોને મળી રહી હોવાનું ગામ લોકો કહી રહ્યા છે. ત્યારે અનેક વખત રજૂઆત કરી હોવા છતાં તંત્રનું મૌન લોકોને સમજાતું નથી, ત્યારે કોઈ જાનહાનિ થાય તે પહેલા તંત્ર જાગે તો સારું. વિપુલ ચાવડા સાથે NS ગુજરાત ન્યૂઝ, ગીર સોમનાથ. ભરૂચ અને નર્મદાના ખેડૂતોની જીવાદોરી સમાન કરજણ ડેમમાંથી ચાલુ સીઝનમાં પહેલીવાર 1160 ક્યુસેક પાણી છોડ્યું છે, ત્યારે ખેડૂતોમાં ખુશીની લહેર પ્રસરી છે. ડેડિયાપાડા સાગબારા પંથકના ઉપરવાસમાં સતત ભારે વરસાદ થતા કરજણ ડેમની સપાટીમાં ક્રમશઃ વધારો થઈ રહ્યો છે, જેના કારણે રૂલ લેવલ 106.31 મીટર વટાવી જતા ડેમ સત્તાવાળાઓએ કરજણ ડેમમાંથી 1160 ક્યુસેક પાણી છોડવાની ફરજ પડી હતી, જેમાં 20 સેમી પહોળો 5 નંબરનો એક ગેટ ખોલાયો હતો. કરજણ ડેમમાં 7000 ક્યુસેક પાણીની આવક થઈ છે. નાયબ કાર્યપાલક ઇજનેર એવી મહાલેના જણાવ્યા અનુસાર કરજણ ડેમ 59.61% ભરાવા પામ્યો હતો. કરજણ ડેમ ભરૂચ નર્મદાના ખેડૂતોની જવાબદારી સમાન છે, ત્યારે નવા પાણીની આવક થતા ખેડૂતોમાં ખુશી વ્યાપી હતી. દીપક જગતાપ સાથે NS ગુજરાત ન્યૂઝ, રાજપીપળા. સુરત જિલ્લો હવે જાણે ગુનેખોરોનું હબ બની ગયો છે. બારડોલીના ડ્રીમ હોન્ડાના શોરૂમમાં લૂંટના ઈરાદે આવેલ લૂંટેરાઓએ વોચમેન ઉપર ફાયરિંગ કર્યું હતું. વોચમેને પ્રતિકાર કરતા ફાયરિંગ કરી લૂંટારાઓ ફરાર થઈ ગયા હતા. છેલ્લા કેટલાક માસથી સુરત જિલ્લો જાણે ગુનેગારોનું આશ્રયસ્થાન બની ગયો છે. દર વખતે ગુનાનો નવો પ્રકાર અને અલગ હોય છે, ક્યારેક લૂંટ, ક્યારેક હત્યા. આ વખતે જિલ્લાના બારડોલીમાં ઘટના બની હતી, જ્યાં મોડી રાત્રે બારડોલીના તેન ગામની સીમમાં આવેલ ડ્રીમ હોન્ડાના શોરૂમમાં લૂંટેરાઓએ નિશાન બનાવી હતી. લૂંટના ઈરાદે શોરૂમમાં 3 લૂંટારાઓ પ્રવેશ્યા હતા, જો કે કશુંક લઈ જાય તે પહેલા વોચમેને પ્રતિકાર કર્યો હતો તો લૂંટારાઓએ વોચમેન ઉપર ફાયરિંગ કરી ફરાર થઈ ગયા હતા, જેથી વોચમેનને તાત્કાલિક બારડોલીની
સરદાર હોસ્પિટલ લઈ જવાયો હતો. આજે 4:30 ના ગાળામાં કઈ આવવા જાય એટલે મેં બહુ બારીમથી જોયું, એક ભાઈ ઊભો હતો, મેં બાણું ખોલ્યું તો મારી સામે એણે આમ તાકી દીધું. મેં કીધું કે નાનું જેવું હતું એટલે મેં કીધું હા કે રમકડું જ હરીકો બિગડતો હોય. તો હું બહાર લાકડી લઈને નીકળ્યો, મને ચોર જેવો જ લાગ્યો એટલે મેં લાકડી ઉગાવી એટલે મને એણે કીધું માર દઈશ, હા પિસ્તોલ માર દઈશ માર દઈશ એમ કહેતો હતો. એક વખત મેં મારવા કરી બચી ગયો, બીજી વખત મારવા કરી જાણે પિસ્તોલ ફોડી દીધી, તો ફોડી દીધી એટલે પછી એકદમ ધુમાળો ધુમાળો થઈ ગયો બધે અને અવાજ થયો અને પછી એક સુધી નાહી ગયો અને મને અહીંયા રોયલો નીકળવા માંડ્યો. એટલે હું કોઈ સીધો મને બચાવવા માટે મારા બચાવવા માટે બીજા વોચમેન પાસે ગયો, ત્યાંથી રૂમાલ લઈને દબાવીને પછી ડ્રાઈવર પાસે ડ્રાઈવરને લઈને અમે હોસ્પિટલમાં આવ્યા. લૂંટના નિષ્ફળ પ્રયાસની ઘટના બનતા બારડોલી પોલીસ દોડતી થઈ હતી અને તપાસ આદરી હતી. તે દરમિયાન શોરૂમના તીસરી આંખ ગણાતા સીસીટીવીના અંદર તેમજ બહારના દ્રશ્યો જે ટીવી સ્ક્રીન પર દેખાઈ રહ્યા છે, 2-3 લૂંટારાઓ અંદર આવે છે તેમજ બહાર વોચમેન ઉપર ફાયરિંગ પણ કરે છે, એ તમામ દ્રશ્યો કેમેરામાં કેદ થઈ ગયા હતા. જો કે તેઓનો લૂંટનો પ્રયાસ નિષ્ફળ રહ્યો હતો, જેથી પોલીસે સીસીટીવી ફૂટેજ મેળવ્યા હતા અને બાદમાં FSL તેમજ ડોગ સ્ક્વોડની પણ મદદ લેવાઈ હતી. બંદૂકની અણીએ લૂંટની ઘટનાની વાત કરીએ તો 20મા દિવસમાં બીજી ઘટના છે. ઇશરોલી ગામની સીમમાં રિલાયન્સના પેટ્રોલ પંપ ઉપર ઘટના બની હતી, જે હજુ પણ ઉકલી રહી છે, જે આજે બીજી ઘટના બની છે. તો બીજી બાજુ સુરત જિલ્લામાં નવનિયુક્ત જિલ્લા પોલીસ વડાએ ચાર્જ સંભાળ્યા બાદ સતત ગુનાખોરી તો વધી જ રહી છે, પણ ભેદ ઉકેલવામાં પણ પોલીસને પરસેવો પડી રહ્યો છે. આજ રોજ રાત્રિના 4:00 થી 4:30 દરમિયાન ડ્રીમ્સ શોરૂમ છે હીરો હોન્ડાનો તેન રોડ પર, ત્યાં આગળ વોચમેન હતા કમલેશભાઈ રમણભાઈ પટેલ. એમને અચાનક જાગતા સામેથી એક ચોરને જોઈ લો અને એમને સામનો કરવા જતાં ફાયર સામથી ફાયર કરેલ છે અને કમલેશભાઈને ડાબા ગાલ પર ઈજા થયેલ છે, 18% આવેલ છે. અત્યારે એમની સ્થિતિ સારી છે અને સાથે સાથે સીસીટીવી કેમેરાને પોલીસે ચેક કરતા એમાં 3-1 અજાણ્યા ઈસમો બારી વાટે આવેલાનું જણાય છે અને એ ગુનો શોધવા માટે જુદી જુદી ટીમ બનાવી છે તેમજ નજીકના પોસ્ટેના પણ ડિસ્ટ્રિક્ટના માણસોને અમે કામે લગાડ્યા છે. અરવિંદ રાઠોડ સાથે NS ગુજરાત ન્યૂઝ સુરત. બુલેટિનમાં હાલ સમય થયો છે એક બ્રેક નો, લઈ એક બ્રેક. વરસાદ ગરમી કે હોય પછી ઠંડી, બારે માસ સાથ આપે ગોકુલ ગરગંટી. ગુણવત્તામાં શ્રેષ્ઠ ગરગરમાં છે સૌથી બેસ્ટ. મેળવો સ્વચ્છ અને પૌષ્ટિક લોટ, નહીં રહે બીજી કોઈ ખોટ. ઉપયોગમાં સરળ અને સફાઈ થાય ચુટકીમાં. ગરગરની ગૃહિણીની એક જ પસંદ, ગોકુલ ગરગંટી. મહાશક્તિ એસ્ટેટ, વિભાગ 2, LB શાસ્ત્રી રોડ, બાપુનગર, અમદાવાદ. મોબાઈલ નંબર 9824167879. મોબાઈલ નંબર 8347596338. નવલી નવરાત્રી કોને ના ગમે? નવરાત્રી ને લઈને બધા જ ખૂબ જ એક્સાઇટેડ હોય છે, પરંતુ બધાને કન્ફ્યુઝન પણ હશે. નવા નવા સ્ટેપ્સ આવી રહ્યા છે, નવરાત્રીમાં શું થશે શું નહીં, મને ગરબા આવડશે કે નહીં. બસ આપના જ આ કન્ફ્યુઝનને દૂર કરવા નવા સ્ટેપ્સ લઈને આવી રહ્યું છે મોજીલા ગરબા ક્લાસીસ, જે આપના માટે નવલી નવરાત્રીને વધારે સુંદર બનાવશે. તો 24 જૂન થી શરૂ થઈ રહી છે મોજીલાઓની મોજ. તો મોજીલાઓની મોજ માણવા આજે જ સંપર્ક કરો. મોબાઈલ નંબર 9793-43-40-90. સરનામું જયવર્ધન બેન્કવેટ હોલ, ઉદય ગ્રીન પાર્ટી પ્લોટ, જનસેવા કેન્દ્ર પાસે, ન્યુનિકોલ, અમદાવાદ. રાશિઓનું જીવનમાં શું છે મહત્વ? ગ્રહોની દશા જીવન પર શું કરે છે અસર? બદલાતા ગ્રહોની અસર પર કરીએ એક નજર. હું છું શાસ્ત્રી તુષારભાઈ જોશી. જોડાયેલા રહો NS ગુજરાત ન્યૂઝ સાથે. આપની રાશિ, આપનું ભવિષ્ય. ક્યા આપ અપને રોજમર્રા ખર્ચો સે કમાઈ કરના ચાહતે હૈ? મોબાઈલ યા DTH રિચાર્જ, બિલ પેમેન્ટ યા આપકા મનચાહા કામ, શોપિંગ, ટ્રેવલિંગ યા મની ટ્રાન્સફર? જી હા, આપ ભી અપના ડિજિટલ બિઝનેસ શરૂ કર સકતે હૈ. બનિયે હમારે ડિજિટલ પાર્ટનર ઓર હમારી ઓનલાઈન ટ્રેનિંગ કે માધ્યમ સે અપને ઓનલાઈન સમય કા સદુપયોગ કરકે લાખો કમાના શરૂ કરે.
अपने और अपने परिवार के सपनों को पूरा करें। अधिक जानकारी के लिए लॉगिन करें directbazaar.co.in पर और एक सफल बिजनेस की शुरुआत करें। अधिक जानकारी के लिए लॉगिन करें directbazaar.co.in पर और एक सफल बिजनेस की शुरुआत करें। बाड़क ने एक माता અને પિતાના પ્રેમની સાથે સાથે શિક્ષકના શિક્ષણની પણ જરૂરત હોય છે. બાળક માટે માતા અને શિક્ષક બંને જીવનના પથદર્શક છે, પરંતુ બાળકને ભણતર ક્યાં સારું મળશે તેવો સવાલ જરૂરથી ઊભો થાય છે. તો સમસ્યાનો ઉકેલ છે તપોવન સંસ્કાર પીઠ, જે જૈનોના બાળકો માટે છે સૌથી શ્રેષ્ઠ, જ્યાં ભણતરની સાથે સાથે દરેક એક્ટિવિટીથી બાળકને માહિતગાર કરાય છે. સ્કેટિંગ હોય કે પછી વોલીબોલ, જુડો હોય કરાટે કે પછી બોક્સિંગ, બધી જ એક્ટિવિટી તપોવન સંસ્કાર પીઠમાં થાય છે. સાથે સાથે બાળકને શિક્ષણની સાથે ધર્મથી પણ વાકેફ કરાય છે. તો જૈન બાળકોના શિક્ષણ માટે છે સૌથી બેસ્ટ યુગ પ્રધાન આચાર્ય સંપરમ પૂજ્ય પન્યાસ પ્રવર ચંદ્રશેખર વિજયજી મહારાજ સાહેબ પ્રેરિત તપોવન સંસ્કાર પીઠ. તપોવન સંસ્કાર પીઠ, અમિયાપુર, તપોવન સર્કલ, સાબરમતી ગાંધીનગર હાઈવે, સુગડ, તાલુકો, જિલ્લો ગાંધીનગર, 3824-24. સંપર્ક 7433802178. વેલકમ બેક. બુલેટિનમાં આગળ વાત કરીએ તો ગુજરાત રાજ્યના પૂર્વ મુખ્યમંત્રી અને સોમનાથ મંદિર ટ્રસ્ટના ચેરમેન શ્રી કેશુભાઈ પટેલના જન્મદિવસ નિમિત્તે બાપાના નિવાસ સ્થાને જઈને જન્મદિવસની શુભેચ્છા પાઠવી ભગવાને એમને શક્તિ આપે અને સ્વાસ્થ્ય રાખે કવિઓની કલમે લખાયેલી પાટીદાર સરદાર નામની એક ઐતિહાસિક કિતાબ પણ બાપાને ભેટ કરવામાં આવી હતી. પ્રદેશ અધ્યક્ષ જીતુભાઈ વાઘાણી ને પ્રદેશ સંગઠન મહામંત્રી ભીખુભાઈ દલસાણીયાએ આદરણીય કેશુભાઈ પટેલ ને જન્મદિવસની શુભેચ્છાઓ પાઠવી. ગુજરાત રાજ્યના પૂર્વ મુખ્યમંત્રી અને સોમનાથ મંદિર ટ્રસ્ટના ચેરમેન કેશુભાઈ પટેલના જન્મદિવસ નિમિત્તે બાપાના નિવાસ સ્થાને જઈને જન્મદિવસની શુભેચ્છા પાઠવી. ભગવાન એમને શક્તિ આપે ને સ્વસ્થ રાખે કવિઓની કલમે લખાયેલી પાટીદાર સરદાર નામની એક ઇતિહાસ કિતાબ પણ બાપાને ભેટ કરવામાં આવી હતી. બ્યુરો રિપોર્ટ, એનએસ ગુજરાત, ન્યૂઝ અમદાવાદ. રાજ્ય સરકારના શિક્ષણ વિભાગ દ્વારા સૌ ભણે સૌ આગળ આવવાની મોટી મોટી વાતો કરવામાં આવે છે, ત્યારે ગ્રામ્ય વિસ્તારમાં સુવિધાસભર શિક્ષણ મળી રહે તે માટે લાખો કરોડોનો ખર્ચ કરાતો હોય છે. ત્યારે અરવલ્લી જિલ્લાની શામળાજી પ્રાથમિક શાળા નંબર 2ના વિદ્યાર્થીઓની દયનીય હાલત જોવા મળી હતી. શામળાજી ઉદયપુર નેશનલ હાઈવે પર શામળાજી પ્રાથમિક શાળા નંબર 2 આવેલી છે. આ શામળાજી ઉદયપુર રોડ 6 માર્ગીય બનાવવાનો હોય પ્રાથમિક શાળા હાઈવે ઓથોરિટી દ્વારા તોડી પાડવામાં આવી છે. ત્યારે ધોરણ 1-5માં અભ્યાસ કરતા અને આજુબાજુના 2 કિલોમીટર દૂરના ગામમાંથી આવતા 30થી વધુ વિદ્યાર્થીઓ અભ્યાસ વગર રઝળતા રહ્યા, પરંતુ શામળાજી પ્રાથમિક શાળા નંબર 2ના વિદ્યાર્થીની શાળા તોડી પાડ્યા બાદ શું સ્થિતિ હશે તે બાબતે જિલ્લા કે તાલુકા શિક્ષણ વિભાગ દ્વારા કોઈ જાતની દરકાર કરવામાં આવી નથી. આ વિસ્તાર સરહદી ને આદિવાસી ગરીબ વિસ્તાર છે. વિદ્યાર્થીની દયનીય હાલત જોઈ ગ્રામજનો એક સદગ્રહસ્થના એક રૂમના નાના મકાનમાં અને બહારની ચોપડમાં વિદ્યાર્થીઓને અભ્યાસ માટે આશરો આપ્યો છે. હાલ ચોમાસાનો સમય છે. નાનકડા ઘરમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ શૌચાલય કે બેન્ચીસ વગર નીચે બેસીને અભ્યાસ કરવા મજબૂર બન્યા છે. ત્યારે હાલ ચોમાસાના સમય ભયના ઓથા નીચે અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને સુવિધાસભર શાળા સંકુલ પ્રાપ્ત થાય અને 35 વિદ્યાર્થીઓનો અભ્યાસ બરબાદ ન થાય તેવી સ્થાનિક આગેવાનોની માંગ છે. અમારી શાળા નંબર 2 હાઈવેને અડીને આવેલી હતી. શાળા નંબર 2માં બાળકો ભણતા હતા, તો એ સ્કૂલને એમ કે હાઈવે ઓથોરિટીવાળા એમ કે તોડી પાડી જમીનદોસ્ત કરનારી, તો આજ સુધી એમ કે આ બાળકો ત્યાં બહાર ભણતા હતા. તો અમે ગામ લોકોએ પછી આ એમ કે આ બાળકોની કંઈક વ્યવસ્થા કરવી પડે એવી રીતે અમે એમ કે અહીંયા એક વૈકલ્પિક વ્યવસ્થા કરી એક ભાઈના ઘરમાં. ત્યારે દિવસે આ બાળકો ભણે છે, રાત્રે એ લોકો અહીંયા ઘરમાં રહે છે. તો આજ સુધી સરકારે અમને કંઈ એમ કે વ્યવસ્થા એવી કંઈ કરી આપી નથી અને બાળકો 2 કિલોમીટર દૂરથી અહીંયા ભણવા આવે છે અને સાંભળાય પ્રોપરની સ્કૂલ છે આ, તો સરકારે આજ સુધી કંઈ જવાબદારી સ્વીકારી નથી. તો અમે તાત્કાલિક આ સ્કૂલને ક્યાંક વ્યવસ્થા કરી આપે, બનાવી આપે એવી અમારી એમ કે ગામ લોકોની નમ્ર વિનંતી છે. સંજય ગાંધી સાથે એનએસ ગુજરાત, ન્યૂઝ સામળા છે. રાજકોટ ચૌધરી હાઈસ્કૂલ પાસે યોગી આનંદ કોમ્પ્લેક્સમાં આવેલ હેપી અવર્સ કેબિન પાર્લરમાં પોલીસ તાટકતા યુગલો અને કોલેજીયનોમાં નાસભાગ મચી ગઈ હતી. જો કે પોલીસને કંઈ વાંધાજનક મળ્યું ન હતું. પોલીસે પાર્લરમાં આવેલા કોલેજીયનો અને યુવતીઓને ચેતવણી આપી જવા દીધી હતી, ત્યારે 2 સંચાલકોની અટકાયત કરી પૂછપરછ હાથ ધરી છે.
પ્રાપ્ત વિગતો મુજબ ચૌધરી હાઈસ્કૂલ પાસે આવેલ યોગી આનંદ કોમ્પ્લેક્સમાં હેપી અવર્સ કેબિન પાર્લરમાં યુવક યુવતીઓને અલગ અલગ કેબિનની સુવિધાઓ પૂરી પાડી ગોરખ ધંધા થતા હોવાની બાતમી મળતા પોલીસ કમિશનર મનોજ અગ્રવાલ તથા ડીસીપી કરણરાજ વાઘેલાના માર્ગદર્શન હેઠળ પીઆઈ કાતરિયાએ ડિસ્ટાફ તથા મહિલા પોલીસને સાથે રાખી રેડ કરતા પાર્લરમાં બેઠેલા કોલેજનો અને યુગલોમાં નાસભાગ મચી ગઈ હતી. પોલીસે રેડ કરી ત્યારે આ પાર્લરમાં 5-6 યુગલો અને 10-12 કોલેજિયન યુવકો મળી આવ્યા હતા. તો કે આ પાર્લરમાં યુવક યુવતીઓ માટે કેબિનની આદર્શો રાખી સુવિધાઓ અપાઈ હતી, પરંતુ કંઈ વાંધાજનક મળ્યું ન હતું. 5-6 યુગલો અને કોલેજિયન યુવકો આ પાર્લરમાં નાસ્તો કરતા જોવા મળ્યા હતા. પોલીસ અટકતા તમામ યુવક યુવતીઓએ દોટ મૂકી હતી. પોલીસે તમામ યુવક યુવતીને ચેતવણી આપી જવા દીધા હતા. તેમજ આ પાર્લર ચલાવનાર આશીષ નિર્મળસિંહ વોઢેર અને ભાર્ગવદાસ શિવરામ ગોંડલિયાની અટકાયત કરી હતી. આ દરમિયાન આ અંગે પીઆઈ કાતરિયાએ જણાવ્યું હતું કે હેપી અવર્સ કેબિન પાર્લરમાં પોલીસે દરોડો પાડ્યો હતો, પણ કોઈ વાંધાજનક મળ્યું ન હતું. પાર્લરના સંચાલકો આશીષ વાઢેર તથા ભાર્ગવદાસ ગોંડલિયાની અટકાયત કરાઈ છે. આ બંને સામે અટકાયતી પગલાં લેવામાં આવશે. પાર્લરના લાયસન્સના ડોક્યુમેન્ટની પોલીસ ચકાસણી કરી રહી છે. કઈ વાંધાજનક મળશે તો પોલીસ આગળની કાર્યવાહી હાથ ધરશે. શહેરમાં કાલાવાડ રોડ ઉપર સહિતના અનેક ક્રીમ એરિયામાં પાર્લરના નામે ગોરખ ધંધાઓ ચાલતા હોવાની લોકો ફરિયાદો કરી રહ્યા છે. પોલીસે આવી ઝુંબેશ સતત ચાલુ રાખવી જોઈએ તેવી લોક લાગણી પ્રવર્તી રહી છે. કેમેરામેન ધીરેન કુમાર રાઠોડ સાથે હિતેશ કુમાર રાઠોડ, NS ગુજરાત ન્યૂઝ, રાજકોટ. રાજકોટ ટ્રાન્સપોર્ટરોની હડતાલને કારણે જનજીવન ખોરવાઈ રહ્યું છે, ત્યારે જો આ હડતાલ લાંબી ચાલશે તો શાકભાજી, ફળ, ખાદ્યતેલ સહિતની જીવન જરૂરી તમામ ચીજવસ્તુઓની અછત સર્જાશે. છેલ્લા 3 દિવસોમાં સૌરાષ્ટ્રના તમામ યાર્ડમાં શાકભાજી અને વિવિધ ખેત પેદાશની આવક ઘટી છે. રાજકોટના પેઢી યાર્ડમાં મગફળી, લસણ તેમજ અન્ય જણસની આવક ઘટી છે. ગોંડલ બાદ આજે રાજકોટ પેઢી યાર્ડમાં પણ ટ્રક હડતાલને કારણે હરાજી બંધ કરવામાં આવી હતી અને ખેત પેદાશોની આવક બંધ કરવામાં આવી હોવાનું જાણવા મળ્યું હતું. આજે રાજકોટ ગુડ્સ ટ્રાન્સપોર્ટ એસોસિએશનના સભ્યો આજે ત્રિકોણબાગ ખાતે સવારે એકઠા થયા હતા. અમારી માંગે પૂરી કરોના સ્તોત્રોચ્ચાર બાદ ત્યાંથી મૌન રેલી યોજી કલેક્ટર કચેરીએ આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. હડતાલના પગલે ટ્રાન્સપોર્ટરો હાઈવે પર આવતા જતા ટ્રકોને રોકી રહ્યા છે, જેને કારણે હાઈવે પર ટ્રકો ચાલતા બંધ થયા છે. હડતાલ હજુ 3-4 દિવસ લાંબી ચાલી તો શાકભાજીની સહિત ચીજની અછત સર્જાશે. કંટ્રોલ રૂમમાં ટ્રાન્સપોર્ટરોએ દિવસ દરમિયાન વિગતો મેળવી હતી. એક તરફ અમુક વિસ્તારોમાં વધુ વરસાદથી લીલા શાકભાજીને નુકસાન થયું છે, તો બીજી તરફ ટ્રક હડતાલને પગલે શાકભાજીના ભાવમાં ઉછાળો જોવા મળી રહ્યો છે. જૂના યાર્ડમાં સામાન્ય દિવસમાં 100 વધુ ગાડી ભરીને શાકભાજી આવે છે. જો કે શાકભાજીને બાકાત રાખવામાં આવ્યા છે, આમ છતાં આવક પર તેની અસર જોવા મળી રહી છે. શાકભાજીની આવક 30 ગાડી ઘટી છે, સાથે ભાવમાં 2-5 રૂપિયાનો વધારો થયો છે. હડતાલના 3 દિવસમાં જ લસણની આવક ઘટી છે. રાજ્ય અને કેન્દ્ર સરકારે ગંભીરતા સમજીને હડતાલને સમેટવા માટે પ્રયત્નો કરવા જોઈએ. જો આવું નહીં થાય તો પરિસ્થિતિ ગંભીર બનશે અને જનજીવન ખોરવાશે. કેમેરામેન ધીરેન રાઠોડ સાથે હિતેશ કુમાર રાઠોડ, NS ગુજરાત ન્યૂઝ, રાજકોટ. નર્મદા જિલ્લામાં આજથી ઓરી રૂબેલા રસીકરણ અભિયાનનો પ્રારંભ. જિલ્લા કલેક્ટર RS નિનામા, જિલ્લા વિકાસ અધિકારી, નગરપાલિકા પ્રમુખ વગેરેની ઉપસ્થિતિમાં દીપ પ્રાગટ્ય કરી કરવામાં આવ્યો હતો. આ સાથે કુપોષણ મુક્ત ગુજરાત અભિયાનના કુપોષણની માર્ગદર્શિકાનું વિમોચન કરી મહાનુભાવો દ્વારા શુભારંભ કરાયો હતો. નર્મદા જિલ્લા કલેક્ટર શ્રી RS નિનામાએ પ્રેરક પ્રવચન કરતા જણાવ્યું હતું કે ગર્ભાવસ્થામાંથી 5 વર્ષનું બાળક થાય ત્યાં સુધીમાં 5 રસી મૂકવામાં આવે છે. આ રસીનો તેમાં ઉમેરો થયો છે. દરેક 9 માસથી 15 વર્ષના બાળકોએ રસી લેવી જરૂરી છે, જેથી ઓરી જેવા રોગથી રક્ષણ મળે છે. આ રસી સલામત છે તેવો સંદેશો સૌએ આપતા રહેતા રહેવા શ્રી નિનામાએ અપીલ કરી હતી. નર્મદા જિલ્લા વિકાસ અધિકારી શ્રી ડોક્ટર જીન્સી વિલિયમે જણાવ્યું હતું કે 16 જુલાઈથી રાજ્યમાં ઓરી રૂબેલાની રસીકરણનો પ્રારંભ થયો છે. નર્મદા જિલ્લામાં આજથી પ્રારંભ થયેલા ઓરી રૂબેલા અભિયાનમાં જિલ્લાના 1.40 લાખ જેટલા બાળકોને રસીકરણ કરવામાં આવશે. આ રસી શાળા, પ્રાથમિક શાળા, સામૂહિક આરોગ્ય કેન્દ્ર, સિવિલ હોસ્પિટલમાં વિનામૂલ્યે આપવામાં આવશે. તાલીમબદ્ધ આરોગ્ય કર્મી દ્વારા જ આ રસી આપવામાં આવે છે. વર્ષ 2020 સુધીમાં ઓરી રૂબેલા નિયંત્રણ કરવાનું સરકારનું લક્ષ્ય રહેશે. વયમર્યાદામાં આવતા બધા જ બાળકો રસીનો લાભ લે તેવી શ્રી વિલિયમે અપીલ કરી હતી. જ્યારે આજથી કુપોષણ મુક્ત ગુજરાત અભિયાન ફેઝ 4 નો પણ સાથે પ્રારંભ કરવામાં આવ્યો છે એમ તેમણે જણાવ્યું હતું.
નાંદોદ વિસ્તારના ધારાસભ્ય શ્રી પીડી વસાવાએ નર્મદા જિલ્લો આરોગ્ય ક્ષેત્રે અગ્રેસર છે તેમ જણાવતા કહ્યું હતું કે જિલ્લાના ઉચ્ચ અધિકારીઓ આ બાબતે જાગૃત છે, તેઓ દગસથી કામ કરતા હોય છે, તેથી વહીવટી તંત્ર દોડતું રહે છે, જિલ્લાના પ્રશ્નોનું પણ તાત્કાલિક ધોરણે ઉકેલ લાવે છે, જિલ્લાના લોકો નિરોગી રહે તે માટેનું આ સુંદર કામગીરી છે તેમ જણાવી જિલ્લા કલેક્ટર આર એસ નિનામા તથા અન્ય અધિકારીઓને તેમણે બિરદાવ્યા હતા. નર્મદા જિલ્લા પંચાયતના આરોગ્ય સમિતિના ચેરમેન દિનેશભાઈ દડવીએ અફવાથી ગભરાયા વિના નીડર થઈ રસી લેવા બાળકોને અનુરોધ કર્યો હતો. નર્મદા જિલ્લા મેડિકલ એસોસિએશનના પ્રમુખ ડોક્ટર દર્શનાબેન દેશમુખે જણાવ્યું હતું કે જેમ દેશમાંથી પોલિયો મુક્ત થયો છે તેમ ઓરી રૂબેલાથી મુક્ત થવાનું છે, આપણા આરોગ્ય માટે નીડરતાથી રસી મુકાવવા દેશમુખે અનુરોધ કર્યો હતો. કાર્યક્રમની શરૂઆતમાં મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી ડોક્ટર કેપી પટેલે શાબ્દિક સ્વાગત કરી કાર્યક્રમની રૂપરેખા આપી હતી, જ્યારે અંતમાં જિલ્લા અધિક મુખ્ય આરોગ્ય અધિકારી ડોક્ટર વિપુલ ગામિતે આભાર વિધિ કરી હતી. શાળાની બાળાઓએ રસીકરણ કરાવ્યું હતું અને ધારાસભ્ય પીડી વસાવાએ રસીકરણ કાર્ડ બાળાઓનું અભિવાદન કર્યું હતું. આ પ્રસંગે શાળાની બાળાઓ, શિક્ષક મિત્રો, નગરજનો, આરોગ્ય કર્મીઓ વગેરે ઉપસ્થિત રહ્યા હતા. દીપક જગતાપ સાથે એનએસ ગુજરાત ન્યૂઝ, રાજપીપળા. હાલના બુલેટિનમાં બસ આટલું જ. વધુ સમાચાર માટે જોતા રહો એનએસ ગુજરાત ન્યૂઝ. નમસ્કાર.